હલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિશીસ કિચન. તો આજે આપણે બનાવીશું મકાઈ મેથીના ગ્રીન હેલ્ધી થેપલા. આ થેપલાને તમે સવારના નાસ્તામાં ચા સાથે સર્વ કરી શકો છો, ઇવન વેજીટેબલ રાયતા સાથે સર્વ કરી શકો છો, કેરીના ગળ્યા અથાણા કે પ્લેન દહીં અથવા છુંદા સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો થેપલા બનાવવાનું શરૂ કરીએ. મકાઈ મેથીના થેપલા બનાવવા માટે મેં અહીં લીધી છે 2 કપ મેથી, અડધો કપ કોથમીર, જેને મેં સાફ કરી સારી રીતે ધોઈ કપડાથી કોરા કરીને ઝીણા સમારીને લીધા છે. 1 કપ મકાઈનો લોટ, 1 કપ જુવારનો લોટ, અડધો કપ ઘઉંનો લોટ, 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, જેમાં મેં 3થી 4 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીને પેસ્ટ તૈયાર કરી છે. જો તમે લસણ ખાતા હો તો લીલું લસણ ઝીણું સમારીને લઈ શકો છો. 1 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન અજીમા, અડધી ટીસ્પૂન હિંગ, મીઠું સ્વાદ અનુસાર, 1 ટેબલસ્પૂન ઘી અથવા તેલ, 1/4 કપ ફ્રેશ મલાઈ, 1 ટેબલસ્પૂન સફેદ તલ, 1 મોટું બટાકું, જેને મેં બાફીને લીધેલ છે. જો તમારી પાસે મલાઈ ન હોય તો તમે દહીં લઈ શકો છો. મલાઈથી થેપલા એકદમ સોફ્ટ બને છે. જો તમારે દહીં લેવું હોય તો મોળું દહીં લઈ શકો છો. સૌથી પહેલાં એક બોલમાં મકાઈનો લોટ, જુવારનો લોટ, ઘઉંનો લોટ મિક્સ કરીશું. તેમાં કોથમીર, મેથી, આદુ મરચાંની પેસ્ટ, પછી તેમાં હળદર, હિંગ, અજમા, જેને હાથ વડે મસળીને ઉમેરીશું, તલ, મીઠું, ઘી, મલાઈ, બાફેલું બટાકું છીણી લઈશું. બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરતા જઈને જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધીશું. મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરીશું. લોટ તૈયાર છે. ઉપર થોડું તેલ લગાવીને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી લોટને મસળી તેમાંથી થોડી મોટી સાઇઝનો લુવો બનાવી થેપલા વણીશું. ઘઉંના લોટમાં રોલ કરી થેપલા વણીશું. હળવા હાથથી વણીશું. થેપલામાં મકાઈનો લોટ લીધો છે એટલે થોડી બોર્ડર નીકળશે, એટલે આ રીતે કટ કરીશું. આ રીતે બધા થેપલા તૈયાર કરી લઈશું. આ રીતે થોડા થેપલા હળવા હાથે વણી લઈશું. તવો ગરમ છે. મીડિયમ ફ્લેમ પર થેપલાને શેકીશું. થોડીવાર પછી સાઈડ બદલી થોડું ઘી લગાવીશું. તમે તેલ પણ લગાવી શકો છો. સાઈડ બદલાવી ફરી પાછું ઘી લગાવીને શેકી લઈશું. બંને બાજુ સારી રીતે શેકીશું. આ રીતે બધા થેપલા વણતા જઈ શેકી લઈશું. થેપલા તૈયાર છે. ચાલો તેને સર્વ કરીએ. થેપલાને મેં ચા,
રાયતા મરચાં અને ગુંદા કેરીના અથાણા સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરજો. રિશીસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે. થેન્ક યુ ફોર વોચિંગ.